તો વિદ્યાર્થી મિત્રો, આગળના વિડીયોની અંદર આપણે ચોરસ અને લંબચોરસ વિશે પાયાની માહિતી મેળવેલ છે. જો તમે વિડીયો નથી જોયો તો તેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. આજે આપણે અહીં આ વિડીયોની અંદર 5 પ્રશ્ન હું ગણાવવાનો છું અને 5 પ્રશ્નોના જવાબ તમારે કોમેન્ટ કરવાના રહેશે. તો અહીં પ્રશ્ન નંબર 1 ની વાતચીત કરીએ. તમને કીધું છે કે ચોરસની લંબાઈ બમણી કરવામાં આવે, બરાબર. તો પહેલા સ્ટેટમેન્ટ ઉપર જઈએ. ચલો ધારી લઈએ છે કે આપણે ચોરસની લંબાઈ 10 છે, બરાબર છે. તો નવી લંબાઈ તમારી પાસે કેટલી થવાની? તો નવી લંબાઈ લખવી હોય તો અહીં તમને બમણું કરવાનું કીધું છે, એટલે કેટલો જવાબ થાય? 20, બરાબર. હવે તમને આગળ કીધું છે કે તેના ક્ષેત્રફળમાં, તો આપણે ક્ષેત્રફળ ગણી કાઢીએ. તો ચોરસ માટેનું ક્ષેત્રફળ ગણવું હોય તો શું થાય? લંબાઈનો વર્ગ સૂત્ર આવે, બરાબર. તો અહીં આપણે લખી કાઢીએ 10 નો વર્ગ, અને 10 નો વર્ગ કેટલો થાય? 100, બરાબર. આગળ કીધું છે કેટલો વધારો પ્રતિશતમાં થશે, એટલે તમારે અહીં જવાબ ટકાવારીમાં લાવવાનો છે, બરાબર. તો આપણે અહીં આ ક્ષેત્રફળ શોધીએ તો જવાબ શું લખવું પડે? સૂત્ર L2 નો સ્ક્વેર. L2 ની કિંમત કેટલી છે? 20, એનો વર્ગ, અને 20 નો વર્ગ કેટલો થાય? 400. કમ્પ્લીટ. હવે તમારે અહીં ક્ષેત્રફળમાં થતો પ્રતિશત વધારો કીધેલો છે, તો એના માટેનું સૂત્ર આવે તમારી પાસે A2 માઇનસ A1 છેદમાં A1. ના ખબર પડે એમના માટે કહી દઉં, A2 એટલે નવું ક્ષેત્રફળ, બરાબર. A1 એટલે જૂનું ક્ષેત્રફળ, અને છેદમાં જૂનું ક્ષેત્રફળ. કમ્પ્લીટ. તો આવી રીતે જ્યારે તમને કોઈ પણ રકમ આપે, તમે આ રીતે ક્ષેત્રફળમાં થતો વધારો શોધી શકો છો, બરાબર. અને અહીં ટકાવારીમાં લાવવાનું છે, એટલે ગુણ્યા 100 કરી દેવાના છીએ. કમ્પ્લીટ. તો આપણે નવું ક્ષેત્રફળ કેટલું મળ્યું તમને? 400. જૂનું ક્ષેત્રફળ કેટલું છે તમારી પાસે? 100, બરાબર. કિંમત મૂકી દઈએ અને સાદરૂપ આપીએ તો આ કેન્સલ થઈ જશે. તો 400 માઇનસ 100 એટલે કેટલા થયા? 300% ક્ષેત્રફળમાં શું થાય? વધારો થશે. કમ્પ્લીટ. કેટલા ટકાનો વધારો થયો? 300% વધારો થશે. ઓકે. નેક્સ્ટ, એવી જ રીતે આ જે તમને H1 પ્રશ્ન આપેલો છે, બરાબર. અહીં તમને કીધું છે કે લંબચોરસની લંબાઈ અને પહોળાઈ બંને બમણી કરવામાં આવે તો તેનું ક્ષેત્રફળ કેટલું વધશે? તો આનો જવાબ તમારે કોમેન્ટ કરવાનો રહેશે. નેક્સ્ટ પ્રશ્નની વાતચીત કરીએ. એક ચોરસ અને લંબચોરસના ક્ષેત્રફળ કેવા છે? સમાન છે, બરાબર. તો અહીં ચોરસ અને લંબચોરસના ક્ષેત્રફળ કેવા થશે? સમાન. તો ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર બધાને ખબર છે, લંબાઈનો વર્ગ આવે. ઓકે. અને લંબચોરસના ક્ષેત્રફળ માટે શું લખવું પડે આપણે? લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર. L ક્રોસ B. તો આ બંનેના ક્ષેત્રફળ સમાન આવવાના છે. જો ચોરસની બાજુ 20 સેન્ટીમીટર હોય તો તમને એક માહિતી આપી દીધી, ચોરસની બાજુ તમને આપી દીધી 20 સેન્ટીમીટર. તો આપણે એક કામ કરીએ કે ચોરસનું ક્ષેત્રફળ શોધી કાઢીએ. તો 20 નો વર્ગ કેટલો થશે? 400, બરાબર. એકમ શું આપે છે? સેમી, એટલે લખવાના આપણે સેમીનો સ્ક્વેર. કમ્પ્લીટ. નેક્સ્ટ, લંબચોરસની લંબાઈ તમને આપી છે 25. ઓકે. તો લંબચોરસની લંબાઈ તમને આપેલી છે 25. પહોળાઈ શોધવાની છે, એટલે પહોળાઈ એટલે B શોધવાનું બાકી છે. તો આપણે એક કામ કરીએ, આપણને માહિતી આપેલી હતી કે ક્ષેત્રફળ બંનેના કેવા છે? સમાન. તો આપણે આવી રીતે લખી કાઢવાના A1 બરાબર A2, બરાબર. A1 ની કિંમત કેટલી છે તમારી પાસે? 400. A2 ની કિંમત કેટલી છે? 25 ગુણ્યા B. તો આપણે B નો જવાબ શોધવો પડે. તો 400 છેદમાં 25, બરાબર. તો 25 વડે ભાગવા પડે આપણે, તો જવાબ કેટલો આવશે? 16. તો અહીં લંબચોરસની પહોળાઈ કેટલી છે? 16 સેન્ટીમીટર. કમ્પ્લીટ. હવે આપણને માંગેલું શું છે? દેખો, તો લંબચોરસની પહોળાઈ શોધો. મળી ગયો જવાબ 16 સેન્ટીમીટર. અને લંબચોરસની પરિમિતિ શોધો. તો આપણે અહીં લંબચોરસ માટે આ રીતે આકૃતિ દોરી શકીએ ખરા કે લંબચોરસની લંબાઈ કેટલી છે? 25, અને પહોળાઈ કેટલી છે? 16, બરાબર. તમને બધાને ખ્યાલ હશે કે લંબચોરસની સામસામેની બાજુઓના માપ કેવા હોય? સમાન. તો હવે લંબચોરસની પરિમિતિ શોધવી હોય તો એનો મતલબ શું થાય? આ ચારે બાજુના માપનો સરવાળો. કમ્પ્લીટ.
તો આપણે એ રીતે ગણી કાઢીએ તો કેટલો જવાબ થશે 25 25 50 અને વત્તા 16 દુ 32 એટલે કેટલો જવાબ થશે 82 સેન્ટીમીટર. ઓકે, અથવા તમે આ સૂત્રની મદદથી પણ ગણી શકો પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ બરાબર, જ્યાં લંબાઈનું માપ કેટલું છે તમારી પાસે 25 અને પહોળાઈનું માપ કેટલું છે 16. કિંમત મૂકી દો, જવાબ લાવો, આનો આ જ જવાબ આવવાનો છે. તો આવી જ રીતે આ જે H2 પ્રશ્ન છે બરાબર, એમાં પણ સેમ એ જ મેથડ છે. દેખો, ચોરસ લંબચોરસના ક્ષેત્રફળ સમાન, લંબચોરસની લંબાઈ આપી છે, પહોળાઈ આપી છે અને તમને અહીં ચોરસની પરિમિતિ શોધવાનું કીધું છે બરાબર. તો આનો જે પણ જવાબ આવે તે તમારે કોમેન્ટ કરવાનો રહેશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 3 ની વાતચીત કરીએ. બે ચોરસના ક્ષેત્રફળનો ગુણોત્તર 2:3 છે. ઓકે, તો અહીં ચોરસ માટેના ક્ષેત્રફળનો ગુણોત્તર A1/A2 કેટલો જવાબ છે 2/3 કમ્પ્લીટ. તો ચોરસની પરિમિતિનો ગુણોત્તર શોધો. તો અહીં યાદ કરો કે ક્ષેત્રફળનું સૂત્ર શું છે તમારી પાસે L1/L2 આવે બરાબર. ચોરસ માટે લંબાઈનો વર્ગ આવે તો અહીં આપણે ક્ષેત્રફળનો ગુણોત્તર જે રહ્યો એ કોના બરાબર લખી શકીએ આપણે L1/L2. આટલે સુધી માહિતી ધ્યાનમાં રાખીએ. હવે આપણે બંને ચોરસ માટે પરિમિતિની વાતચીત કરીએ તો બંને ચોરસ માટેની પરિમિતિ લખીએ આપણે. તો પહેલા માટેની પરિમિતિ કેટલી થાય 4L1 થાય અને બીજા માટેની પરિમિતિ લખીએ આપણે બરાબર. ચારે બાજુના માપ સમાન હોય એટલા માટે એની પરિમિતિ કેટલી થાય 4L1 થાય અને બીજા માટેની પરિમિતિ પણ કેટલી થાય 4L2. આપણે આ કિંમત શોધવાની છે. સમજી ગયા તમે વાતને? તો અહીં આપણે શું કરીશું 4 વડે ભાગી નાખીશું એટલે આપણે ગુણોત્તર L1/L2 નો શોધવો પડે. આ જવાબ કેટલો આવે તે, અને આ જવાબ શોધવો હોય તો આપણી પાસે આ માહિતી છે. દેખો, L1/L2 બરાબર 2/3. તો શું કરવું પડે? આપણે વર્ગમૂળ લેવું પડે. તો L1/L2 નો જવાબ લાવવો હોય તો આપણે વર્ગમૂળ બંને બાજુ લઈએ તો અહીં જવાબ શું થાય √2/√3. તો આ જવાબ છે એનો થશે અલ્ટિમેટલી પરિમિતિનો ગુણોત્તર, જે આપેલા પ્રશ્નનો સાચો જવાબ થશે. નેક્સ્ટ આ જે પ્રશ્ન નંબર 3 છે તમારે જવાબ લખવાનો છે કે બે ચોરસની પરિમિતિ આપેલી છે. અહીં 40 આપી છે અને બીજી કેટલી આપી 60. તો બંને ચોરસના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધો. તો તમારે પ્રશ્ન નંબર 3 નો જે જવાબ આવે તે કોમેન્ટ કરવાનો રહેશે. તો હવે નેક્સ્ટ આગળના પ્રશ્નની વાતચીત કરીએ. પ્રશ્ન નંબર 4 તમને અહીં કીધેલું છે કે 12 મીટર લંબાઈ બરાબર અને 15 મીટર પહોળાઈ ધરાવતા ભોંય તળિયા પર. તો અહીં તમને જે આપેલી માહિતી છે એ ખ્યાલ આવી જશે કે લંબચોરસ આ રીતે આપેલો છે બરાબર, કે જેની લંબાઈ 12 મીટર આપેલી છે અને પહોળાઈ તમને આપી દીધી છે 15 મીટર. તો આ થઈ ગયું તમારું ભોંય તળિયું બરાબર. તેના પર વધુમાં વધુ ક્ષેત્રફળ ધરાવતી ચોરસ ટાઇલ્સ લગાવવાની છે. સમજી લો કે મેં અહીં એક ચોરસ ટાઇલ્સ લગાવી બરાબર છે, એક સમજાવવા માટે કીધું. અહીં એક ચોરસ ટાઇલ્સ લગાવી. હવે તમને એવું કીધું છે કે વધુમાં વધુ ક્ષેત્રફળ, આ શબ્દ પર ધ્યાન આપો, વધુમાં વધુ ક્ષેત્રફળ ધરાવતી ચોરસ ટાઇલ્સ નાખવી હોય તો કેટલી ટાઇલ્સ જોઈએ, આવી રીતનો પ્રશ્ન છે. સમજ્યા વાતને? તો અહીં જ્યારે આવી રીતે કીધેલું હોય કે ચોરસ ટાઇલ્સ કેટલી જોઈએ ત્યારે તમારે હંમેશા આ જે લંબચોરસની લંબાઈ અને પહોળાઈ આપેલી હોય તેનો ગુસા શોધવો પડે. કઈ કિંમત શોધવી પડે? હંમેશા ગુસા કિંમત શોધવી પડે. તો આપણે અહીં સૌપ્રથમ 12 અને 15 ના અવયવો પાડીશું. તો 12 ના અવયવ લખીશું 3 × 4 અને 15 ના અવયવ લખીશું 3 × 5. તો અહીં ગુસાની કિંમત કેટલી થશે બરાબર? ગુસા એટલે બંનેમાં જે કિંમત આવતી હોય તે, તો કઈ કિંમત આવે છે 3. તો અહીં જે ચોરસ ટાઇલ્સ લગાવવાના છે એનું માપ કેટલું થશે 3/3 નું માપ થવાનું છે. સમજી ગયા વાતને? તો આપણે અહીં શોધવાનું છે કે કેટલી ટાઇલ્સ લગાવવી જોઈએ. સમજ્યા? તો
તો જ્યારે આવી રીતનો પ્રશ્ન હોય ત્યારે તમારે શું કરવાનું, આ જે લંબચોરસ આપેલું હોય એનું ક્ષેત્રફળ શોધી કાઢવાનું. લંબચોરસનું ક્ષેત્રફળ છેદમાં આ જે ચોરસ મળ્યો એનું ક્ષેત્રફળ, બરાબર છે, એટલે કે ટાઇલ્સનું ક્ષેત્રફળ. તો અહીં લંબચોરસનું ક્ષેત્રફળ લખીએ એટલે લંબાઈ જે 12 આપેલી છે, પહોળાઈ કેટલી આપી છે 15, અને ચોરસ માટેની ટાઇલ્સ જે રહી એનું ક્ષેત્રફળ શું થશે 3 × 3. સાદરૂપ આપીએ 12 માટે લખવાના 3 × 4, 15 માટે લખવાના 3 × 5 છેદમાં 3 3. આને કેન્સલ કરી દઈએ તો કેટલો જવાબ આવે 20. તો આપણે અહીં આ લંબચોરસની અંદર વધુમાં વધુ ક્ષેત્રફળ ધરાવતી, એટલે વધુમાં વધુ ક્ષેત્રફળ કેટલું છે 3/3 નું ક્ષેત્રફળ, બરાબર, એવી કુલ કેટલી ટાઇલ્સ લગાવી શકીએ 20. સમજી ગયા? તો આવી રીતે પ્રશ્ન નંબર 4, અહીં તમને 48 મીટર આપેલું છે અને અહીં તમને કિંમત આપી છે 36, બરાબર. લંબચોરસ ઓરડાની અંદર મહત્તમ કેટલી ચોરસ લાદી ગોઠવી શકાય એવો જ પ્રશ્ન છે, જેનો જવાબ તમારે કોમેન્ટ કરવાનો રહેશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 5 ની વાતચીત કરીએ. ચોરસના વિકર્ણની લંબાઈ 10 સેમી છે. તો તમને અહીં ચોરસ આપેલો છે, બરાબર, અને એનો વિકર્ણ એટલે આ કિંમત જેની લંબાઈ તમને આપેલી છે 10 સેમી. તો એની પરિમિતિ શોધો, એનું ક્ષેત્રફળ શોધો. તો જ્યારે તમને વિકર્ણ આપેલો હોય, બરાબર છે, તો ક્ષેત્રફળનું સૂત્ર સિમ્પલ છે, ક્ષેત્રફળ બરાબર 1/2 d². આ થાય કિંમત. d એટલે ડાયગોનલ વિકર્ણનું માપ, બરાબર, તો એ કિંમત મૂકી દઈશ 1/2. d ની કિંમત છે તમારી પાસે 10, એનો વર્ગ 1/2, 10 નો વર્ગ કેટલો થાય 100. તો અહીં તમને જવાબ મળી ગયો 50. એકમ શું આવશે સેમીનો વર્ગ. હવે આપણે અહીં પરિમિતિ શોધવાની છે. પરિમિતિ શોધવી હોય તો તમને આ બાજુનું માપ ખબર હોવી જોઈએ, બરાબર, કમ્પ્લીટ. તો આ જે 10 કિંમત મળે તો તમને બધાને યાદ હોય તો આ રીતે પાયથાગોરસનો પ્રમેય ઉપયોગ થતો હતો. તો વિકર્ણનું લંબાઈ લંબચોરસની અંદર, વિકર્ણની લંબાઈ લંબચોરસમાં કેટલી હોય તો √2 × L. જે તમને માપ આપેલું છે કેટલું 10. જે લોકોને √2 × L ના ખબર પડી તો અહીં તમે પાયથાગોરસ પ્રમેયનો ઉપયોગ કરો. દેખો L² + L² કેટલો જવાબ થાય 2L² અને √2L, જે તમને આ બાજુનું માપ મળી જાય, અને એ બાજુ શું છે તમારી વિકર્ણ, બરાબર. તો અહીં આપણે લંબાઈની કિંમત શોધવાની છે. તો લંબાઈ બરાબર શું થશે 10/√2, આવું લખવાના. હવે આપણે પરિમિતિ શોધવાની છે, બરાબર. તો એક કામ કરીએ, આને વ્યવસ્થિત સાદરૂપ આપીએ. તો આને લખાય 5 × 2 લખાય એટલે 10 થાય. અહીં 2 ની જગ્યાએ તમે આવી કિંમત લખી શકો √2 × √2. ચેક કરી લો, જો જવાબ 2 જ આવશે. √2 × √2 નો જવાબ 2 જ થાય, બરાબર. તો અહીં આ છેદ ઉડી જશે તો જવાબ કેટલો થશે 5√2 થશે. એનો મતલબ આ જે લંબાઈ રહી એ કેટલી છે 5√2 છે. હવે તમારે પરિમિતિ શોધવી હોય તો દરેક બાજુના માપ સમાન છે, બરાબર, એટલે આ દરેક બાજુના માપ 5√2 છે તમારી પાસે. તો પરિમિતિ શોધવી હોય તો શું કરવું પડે, તો પરિમિતિ બરાબર 4L લખાય. ચોરસ માટે શું લખાય 4 × લંબાઈ, 4 × લંબાઈનું માપ કેટલું છે 5√2, એટલે જવાબ કેટલો થયો 5 × 20 √2. એકમ શું આવશે સેમી. કમ્પ્લીટ. તો આવી રીતે પ્રશ્ન નંબર 5 જે છે કે ચોરસના વિકર્ણની લંબાઈ, મેં કિંમતો બદલેલી છે, જે જવાબ આવે તમારે પરિમિતિ અને ક્ષેત્રફળનો એ કોમેન્ટ કરવાનો રહેશે.